જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં येन તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય. गोसाईजी परम दयाल की जय. વૈષ્ણવો વલ્લભ આખ્યાન અને વલ્લભ આખ્યાનમાં 7મું આખ્યાન છે એ આપણે સાંભળી રહ્યા છીએ. તો 7મા આખ્યાનની અંદર ગોપાળદાસજી છે વર્ણન કરતા 10મી કડીની અંદર આપણને શું કહી રહ્યા છે એ આપણે જોઈએ છીએ. 10મી કડીની અંદર ગોપાળદાસજી કહે છે કે શ્રી ગુસાઈજી છે અને શ્રીનાથજી છે, બંને વચ્ચે કેવો સ્નેહ છે એ આપણને છે એ બતાવી રહ્યા છે. તેથી જ જ્યારે આપશ્રી છે આજ્ઞા લેવા આવે ત્યારે શ્રીનાથજી બાવાના બંને ચરણોને તેઓ દૃઢતાથી પકડી લે છે અને પોતાનું મસ્તક છે એ શ્રીનાથજીના ચરણોમાં મૂકી દે અને કહે છે કે કૃપાનાથ જવાની આજ્ઞા આપો. ત્યારે શું દશા થાય? આજ્ઞા માગ ચલે શ્રી ગોકુલ ફિર ફિર ઝાક ઝરોખન પેખી. શ્રીનાથજીનું હૃદય છે એ પણ ભરાઈ આવે છે, શ્રી ગુસાઈજીનું હૃદય પણ ભરાઈ આવ્યું. બંને એકબીજા તરફ દ્રષ્ટિ પણ કરી શકતા નથી. જ્યાર વડાલિયા, સેજલબેન, પાવનભાઈ, મનીષાબેન, ગિરીશભાઈ, સર્વનું સ્વાગત છે. કારણ કે શ્રીનાથજીના પ્રાણ છે એ શ્રી ગુસાઈજી છે અને શ્રી ગુસાઈજીના પ્રાણ કોઈ છે તો એ શ્રીનાથજી છે. આજે જ્યારે શ્રીનાથજીથી દૂર જવાની આજ્ઞા માગે છે ત્યારે એ સહન કરી શકતા નથી, છતાં ભારે હૃદય આજ્ઞા લઈ અને શ્રીનાથજીથી દૂર જવા લાગે છે. દ્રષ્ટિ છે એ તો શ્રીનાથજી છે એના મુખ સામે છે. પ્રભુ, હવે આપના દર્શન મને ક્યારે થશે? પુનઃ આપની ઝાંખરી છે એ ક્યારે થશે? શ્રીનાથજી બાવાના દર્શન કરતા કરતા પાછા પગલે શ્રી ગુસાઈજી દ્વારની બહાર જાય ત્યારે શ્રીનાથજી પોતાની ચરણ ચોકી ઉપરથી કૂદકો મારી અને નીચે ઉતરે અને દોડતા દોડતા પોતાના નિજ મંદિરની બારી પાસે જઈ અને ઊભા રહે. શ્રી ગુસાઈજીને પાછા જતા જુએ અને નેત્રોમાંથી દળદળ આંસુ છે એ સરતા જાય. તેથી કહે કે આજ્ઞા માગ ચલે શ્રી ગોકુલ ફિર ફિર ઝાંક ઝરોખન પેખી. શ્રી ગુસાઈજી અશ્વ ઉપર સવાર થઈને જાય છે, દ્રષ્ટિ ઝરોખા ઉપર છે. શ્રીનાથજી શ્રી ગુસાઈજીને જોઈ રહ્યા છે. નેત્ર દ્વારા કહે છે, કૃપાનાથ ધૈર્ય ધારણ કરો, હું કાલે જરૂરથી આવી જઈશ. શ્રીનાથજી બાવા તો એટલા કોમળ છે કે પોતાના પ્રિયનો વિયોગ છે એ સહન કરી શકતા નથી અને શ્રી ગુસાઈજી જઈ રહ્યા છે તેથી પીડા થાય છે. માટે ભક્તોએ કહ્યું કે આ બંને જેવી પ્રીત અમે ક્યાંય જોઈ નથી. મુકેશભાઈ, અનિલાબેન, પ્રભુદાસભાઈ, રાજેશભાઈ, પરેશભાઈ, સ્વાગત છે આપ સર્વ વૈષ્ણવોનું. સુનિયત કથા જલદ ચાતક કી, તો સુનિયત કથા જલદ ચાતક કી, કુમુદિની ચંદ ચકોર વિશેખી. તો દુનિયામાં જ્યારે પણ પ્રેમીની વાત આવે છે, પ્રેમીઓના દ્રષ્ટાંતો અપાય ત્યારે ચંદ્રમા અને ચકોરના, મેઘ અને ચાતકના દ્રષ્ટાંત છે ને અપાય છે. પરંતુ શ્રી વલ્લભ નંદન અને શ્રી યશોદાનંદન જેવી પ્રીતિ તો ક્યાંય જોઈ નથી. જેટલો વિયોગનો અનુભવ છે આ બંને સ્વરૂપો કરે છે ને એટલો અનુભવ તો આ જગતમાં કોઈ ન કરી શકે. બંને વચ્ચે કેટલી પ્રીતિ છે. પ્રીતિનું લક્ષણ એ છે કે શું કરે છે એ મહત્વનું નથી, પણ કોણ કરે છે એ મહત્વનું છે. માટે બંનેના પ્રેમનું વર્ણન કરતા આગળ કહે છે શું કે ઇनको कियो
સબે જીય ભાવત કરત સિંગાર વિચિત્ર વિશેખી ગોવિંદ ગોવર્ધન પે માગત બિસરો પલછિન ન અર્ધ નિમેખી. શ્રી ગુસાઈજી જે ધરાવે, જે શૃંગાર કરે, મુકટ કાચની કે કાંઈ પણ ધરે, ત્યારે શ્રીનાથજી બાબા પ્રસન્ન થઈ અને ધારણ કરે છે, હસતા હસતા ધારણ કરે છે. કેટલો પ્રેમ છે! આ બંનેનો વિપ્રયોગ ગોવિંદ સ્વામી જોઈ શકતા નથી અને તેથી કહે છે કે હે પ્રભુ, હું આપને વિનંતી કરું છું કે એક ક્ષણ માટે પણ બિછડો નહીં, અલગ ન થાઓ, કારણ કે જુદા પડવાથી આપ બંનેને ખૂબ વિપ્રયોગ થાય છે. ક્ષણ માટે પણ આપને એકબીજાનો વિયોગ ન થાય એવું માગું છું. એક પાપડ બંધ થાય એટલો સમય માટે, તેનાથી અડધા સમય માટે પણ આપ શ્રીનાથજીથી દૂર ન થાઓ. આપણે પલક બંધ કરીએ અને જેટલી સમય થાય ને એનો અડધો સમય પણ તમે છે એ એમનાથી વિખૂટા ના પડો, એમ છે ગોવિંદ સ્વામી કહે છે. અમરીશભાઈ, પાવનભાઈ, વિઠ્ઠલભાઈ, ચૌહાણ, જ્યોત્સનાબેન અને રંજનબેન, સર્વનું સ્વાગત છે. તો અહીં ગોપાળદાસજી પણ એવું જ કહે છે. વૈષ્ણવો શું કહે છે કે દિવસ એકાર્ધનો વિરહ તે યુગ સમો. જ્યાં આવી પ્રીત હોય, આવો પ્રેમ હોય, જ્યાં એકબીજાને જોયા સિવાય રહી ન શકતા હોય, ત્યાં એકબીજાને જોયા વિનાની એક પળ છે એ એક પળ પણ એમને સદેહે દુષ્કર થઈ જાય છે, સહેવી છે એ દુષ્કર થઈ જાય છે. શ્રીનાથજી બાબા એવા કોમળ છે કે પોતાના પ્રિયજનોનો વિરહ છે ને સહન કરી શકતા નથી. આ ભાવ શ્રી ગુસાઈજી જાણે છે અને નિરાંજન મિશે રૂપ છે એ હૃદય ધરવા, પોતાના હૃદયનો તાપ અને જે શ્રીનાથજી બાવાના હૃદયમાં છે એ તાપ, એમનું સમન કરવા શ્રી ગુસાઈજી રાજભોગનો ક્રમ છે એ પહોંચી અને આરતી કરે છે. આરતી ઉતારતા ઉતારતા એક ક્ષણ માટે શ્રીનાથજી બાવાના મુખારવિંદ સામે આરતી છે એ સ્થિર રાખી, એ આરતીની જ્યોતની મધ્યમાં પોતાનું મુખારવિંદ છે એ રાખી અને શ્રીનાથજી બાવાના હૃદયમાં એ સ્થાપિત થાય અને પોતાના હૃદયમાં શ્રીનાથજી બાવાનું મુખારવિંદ છે એ સ્થાપિત થાય. બંનેનો એકબીજા માટેનો તાપ છે એ સમી જાય એવું કરે છે. આરતી ઉતારીને એના દ્વારા પ્રભુના સ્વરૂપને પોતાના હૃદયમાં સ્થાપિત કરે છે અને પોતાનું સ્વરૂપ શ્રીનાથજીના હૃદયમાં સ્થાપિત કરે. શ્રી વલ્લભકુલના બાળકો આરતી ઉતારે ત્યારે તમે દર્શન કરતા હશો કે એ આરતીની જ્યોતને એક ક્ષણ માટે સ્થિર કરે છે, જેથી તે સમયે તે જ્યોતની મધ્યમાંથી જે પોતાનો તાપ છે એ શ્રીનાથજી બાવાના હૃદયમાં છે સ્થાપન થાય અને શ્રીનાથજી બાવા છે એના હૃદયમાં જે રહેલો તાપ છે એ પોતાના હૃદયની અંદર શ્રીનાથજી બાવાનો તાપ છે એ પણ સ્થાપન થાય અને તાપનું સમન થાય. અને એટલા માટે કહ્યું છે રેખાબેન, હિનાબેન, રાજશ્રીબેન, દિનેશભાઈ, રૂપાલીબેન, સર્વનું સ્વાગત છે. શું કહ્યું કે નિરાંજન મિશે રૂપ હૃદય ધરવા. જેમનો શ્રીનાથજી બાવા આટલો વિયોગ કરતા હોય, વિચાર કરો એ શ્રી ગુસાઈજીનું સ્વરૂપ કેવું હશે. માટે કહ્યું કે જીવને એ કૃત્ય નિત્ય પ્રતિ ક્ષણો ક્ષણો શ્રી વિઠ્ઠલનાથ એવા ઉચ્ચારવા, આ તાપને ઓળખવો કે એનો અનુભવ કરવો એ આપણા વશની વાત નથી. એ તાપનું વર્ણન કરવું એ પણ આપણા વશની વાત નથી. માટે કહ્યું કે આપણે તો શ્રી ગુસાઈજીના નામનો માત્ર ઉચ્ચાર કરી શકીએ, રટણ છે એ કરી શકીએ, એ સિવાય કાંઈ પણ છે એ કરવાની કોઈ યોગ્યતા કે સામર્થ્ય છે એ ભાવ છે એ આપણી પાસે નથી. શ્રી ગુસાઈજી પ્રભુચરણનું નામ માત્ર લેવાથી શ્રી ગુસાઈજી શ્રી શ્રીનાથજી બાવા છે એના હૃદયમાં એ જીવનો તાપ છે ને જાગી જાય છે અને શ્રી ગુસાઈજીના નામનું રટણ કરતા એક ક્ષણ માટે પણ આપનું સ્વરૂપ છે એ હૃદયમાં સ્થિર થાય તો જેવો તાપ શ્રીનાથજી બાવાને શ્રી ગુસાઈજી માટે છે એવો તાપ એમના હૃદયમાં આપણે માટે પણ થઈ જાય. શ્રીનાથજી બાવા કૃપા કરી અને આપણે ત્યાં પધારે.
ગોપાળદાસજી કહે છે કે પ્રભુની આ એક કેવી લીલા છે કે બંને સ્વરૂપો પરસ્પરનો વિયોગ કરે છે, પણ સાચી વાત હું જાણું છું કે બંને સ્વરૂપમાં કોઈ ભેદ છે જ નહીં. બંને સ્વરૂપો એક જ છે, પણ અમારા જેવા જીવોને પ્રભુની સેવા શીખવવા માટે, પ્રભુનું સુખ છે એ શામાં છે એ બતાવવા માટે શ્રીનાથજી બાવા જ શ્રી ગુસાઈજી સ્વરૂપે પધાર્યા છે. આપણને થાય કે શ્રી વલ્લભ પ્રભુનું સ્વરૂપ, શ્રી ગુસાઈજી પણ પ્રભુનું સ્વરૂપ, શ્રીનાથજી બાવા પણ પ્રભુનું સ્વરૂપ, તો જે સમયે શ્રી મહાપ્રભુજી છે એ સમયે શ્રી ગુસાઈજી પણ છે. જો એક જ પ્રભુના સ્વરૂપ હોય તો અલગ અલગ સ્વરૂપ કેમ છે એવો પ્રશ્ન થાય. પીવીસી ફર્નિચર, સુરેશભાઈ, સંગીતાબેન, ચુનીભાઈ, વિનોદભાઈ, ગીતાબેન, નવીનભાઈ, સર્વનું સ્વાગત છે. તો જવાબ એનો એ છે કે રાસમાં શ્રી ઠાકોરજી એક જ હતા ને, પણ વ્રજભક્તો હજારો હતા. તે સમયે બધા વ્રજભક્તોની ઉપર કૃપા કરવા માટે એ એક ઠાકોરજી, એ એક જ ઠાકોરજીએ જેટલા વ્રજભક્તો હતા ને એટલા સ્વરૂપ છે એ ધારણ કર્યા હતા. એ સ્વરૂપો ધારણ કરી અને વ્રજભક્તોને કૃપાનું દાન કર્યું. બરાબર એ જ રીતે આ અલગ અલગ સ્વભાવવાળા અનેક પ્રકારના પુષ્ટિજીવો, અલગ અલગ પ્રકૃતિવાળા પુષ્ટિજીવો, જેમાં કેટલાક એવા છે કે જે શ્રી મહાપ્રભુજીની કૃપાથી શરણે આવશે, તો કેટલાક શ્રી ગુસાઈજી દ્વારા છે એ શરણે આવશે, અને ઘણા શ્રીનાથજી દ્વારા, કેટલાક યમુનાજી દ્વારા, અને કેટલાક ગિરિરાજ બાવા છે એના દ્વારા, કેટલાક વ્રજભૂમિ છે એમના દ્વારા શરણે આવશે. તો આ બધા ભગવત સ્વરૂપો એક જ સ્વરૂપ છે. ભગવત સ્વરૂપો એક જ છે ને, તો શ્રી ઠાકોરજીનું રૂપ, નામ, લીલા અને ધામ બધામાં કોઈ ભેદ નથી. ઘણીવાર એવું બને કે કોઈ ભાવ નથી, પણ વ્રજમાં જઈને આવ્યા ને એકદમ ભાવ છે આપણને આવી જાય. કોઈ બેઠક જીએ ગયા ત્યાં ભાવ જઈ ગયો. આમ શ્રી ઠાકોરજીએ અલગ અલગ સ્વભાવવાળા જીવો છે એના ઉપર કૃપા કરવા પોતાના જ અલગ અલગ સ્વરૂપો છે એ પ્રગટ કર્યા છે. અને અમુક જીવો અમુક સ્વરૂપો દ્વારા જ શરણે આવવાના છે, માટે વિવિધ સ્વરૂપો ધારણ કરી આપ વિહાર કરે છે. તેથી ગોપાળદાસજી કહે છે કે શ્રી ગુસાઈજી અને શ્રીનાથજી બાવા એ બંનેના સ્વરૂપમાં કોઈ જ ભેદ છે નહીં, બંને એક જ સ્વરૂપ છે. અને એનું વર્ણન 11મી ટૂંકની અંદર કરે છે ગોપાળદાસજી. પોપટભાઈ, વિજયભાઈ, ચેતનાબેન, પ્રભુદાસભાઈ, સુરેશભાઈ, સર્વનું સ્વાગત છે. રેખાબેન સ્વાગત છે. ખૂબ જ બધાઈ આપી રહ્યા છે સુરેશભાઈ કે આપના પ્રભુના પાટોત્સવની મંગલ વધાઈ હો. તો તમારો ખૂબ ખૂબ આભાર. અને અહીં 11મી કડીમાં હવે ગોપાળદાસજી કહે છે કે રૂપ બેઉ એક તે ભિન્ન થઈ વિસ્તરે, વિવિધ લીલા કરે ભજન સાર, અને વિવિધ વચનાવલી નયન સેને કરી, અને સંધ્યા સૂચવે નિશી વિહાર. વૈષ્ણવો, આજે લગભગ 4:30 થી 5 વાગ્યા સુધીમાં એક વિશેષ સત્સંગ છે એની શરૂઆત થવાની છે ઘરે. તો લાઈવ થવાશે તો લાઈવ થશું, વિડીયો શૂટિંગ થશે તો એ કરશું, અને પછી તમને એમની ઝાંખી કરાવીશું સત્સંગની. તો જો લાઈવ થઈએ તો અવશ્ય જોડાઈ જજો. લગભગ 4:30 થી 5-1 વાગ્યા સુધીમાં લાઈવ થઈ જશું, અથવા તો વિડીયો શૂટિંગ કરીશું. તો અવશ્ય છે સત્સંગમાં પધારજો. તો ગોપાળદાસજી અહીં કહે છે કે જુઓ, પ્રભુની આ કેવી લીલા છે. અમારા જેવા જીવોને વિયોગનો અનુભવ કરાવવા માટે પ્રભુથી એક ક્ષણ પણ અલગ થવું એ શું હોય એનો અનુભવ કરાવવા માટે આપ બંને છો તો એક જ, પણ બે અલગ અલગ સ્વરૂપે વિહાર કરી રહ્યા છે. અને વિહાર કરી સેવા સ્વયં કરી સેવા કરતા પણ શીખવે છે. તો શૃંગાર કરવા વાળા પણ આપ, અને શૃંગાર ધરવા વાળા પણ આપ, સામગ્રી સિદ્ધ કરીને ભોગ ધરવા વાળા પણ આપ છો, અને એ જ સામગ્રી આરોગવા વાળા પણ પ્રભુ આપ જ છો. અને બંને સ્વરૂપ એક જ હોવા છતાં આપ અલગ અલગ સ્વરૂપે વિહાર કરી રહ્યા છો. રેખાબેન પણ વધાઈ આપી રહ્યા છે, તો ખૂબ ખૂબ આભાર. હિનાબેન,
આપનો પણ આભાર. જે.આર. વડાલિયા, તમારું પણ સ્વાગત છે. અને તમારો પણ આભાર મહેન્દ્રભાઈ, આપનો પણ સ્વાગત કરી રહ્યા છીએ. તો એવા કેટલાય ભક્તો છે કે જેમને આ બંને સ્વરૂપની એક્યતાનો અનુભવ થયો છે. એવા ઘણા છે. આપણે જોઈએ છીએ લગભગ ગુસાઈજીના શરણે આવનાર જે 252 ભગવદીય વૈષ્ણવો છે, એમને પ્રથમ જ્યારે શ્રી ગુસાઈજીના દર્શન થયા ને વૈષ્ણવો, ત્યારે જ એમાં સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમના એમને દર્શન થયા છે. અને પછી એ જીવ છે એ શરણે આવ્યા છે, કારણ કે એની અંદર એમને શ્રી પૂર્ણ પુરુષોત્તમની ઝાંખી થઈ અને તેઓ છે એ શરણે આવ્યા કે કૃપાનાથ અમને શરણે લો. પ્રણયભાઈ, આભાર તમારો. કુસુમબેન, સ્વાગત છે. જયશ્રીબેન, સ્વાગત છે. પ્રભુદાસભાઈ, સ્વાગત છે. જીનલબેન, રીટાબેન, બ્રજેશભાઈ, સર્વનું સ્વાગત છે. તો થયું પણ એવું જ છે કે જ્યારે અજબ કુંવરબાઈને શ્રી ગુસાઈજીના દર્શનનો ખૂબ તાપ થયો ને, ત્યારે ટેરો હટાવીને દર્શન કરે તો પાદુકાજી બિરાજતા હોય. ત્યાં શ્રી ગુસાઈજી પ્રભુચરણ છે એ સંધ્યાવદન છે એ કરતા, જ્યારે છે સંધ્યાવદન આપ કરતા એવા દર્શન આપે છે. કરે છે કોના દર્શન? પાદુકાજીના, શ્રી ગુસાઈજીના. અને ત્યાં એમને સાક્ષાત શ્રી ગુસાઈજીના દર્શન થઈ જાય. તો આ પાદુકાજીના દર્શન કરતા કરતા એક ઘડી એવી આવી ગઈ કે શ્રી ગુસાઈજીના બદલે સાક્ષાત શ્રીનાથજી અને એમને દર્શન આપવા આવ્યા, દર્શન આપવા લાગ્યા છે શ્રીનાથજી બાવા પણ. તો ભગવત સ્વરૂપ કોને કહેવાય? કે જેને જોઈને શ્રી ઠાકોરજીની યાદ આવી જાય, જેને જોઈને પ્રભુની યાદ આવે ત્યારે માનવું કે આ સાક્ષાત ભગવત સ્વરૂપ છે. અજબ કુંવરબાઈને શ્રી ગુસાઈજીમાં ખૂબ પ્રીતિ થઈ, ત્યારે શ્રી ગુસાઈજીએ પોતાનામાં થયેલી એ પ્રીતિને શ્રીનાથજી બાવામાં છે એ કરાવી દીધી. અને ગુરુનું કાર્ય એ જ છે કે પોતાની સન્મુખ આવેલા જીવને એ પ્રભુને સોંપી દે અને ભગવાન પ્રત્યે વાળી દે. વ્રજેશભાઈ, રાજશ્રીબેન, કૃપાબેન, કિંજલબેન, શીતલબેન, કિરણભાઈ, સર્વનું સ્વાગત છે. તો આવા કેટલાય એવા પ્રસંગો છે, કેટલા પ્રસંગો આપણી પાસે છે કે જેમાં પ્રમાણ મળે છે કે શ્રી ગુસાઈજી ને શ્રીનાથજીમાં કોઈ ભેદ નથી. નાગજી ભટ્ટનો પ્રસંગ છે, જો એ લઈ લ્યો કે તેઓ દ્વારિકા ગયા, ત્યાં દ્વારિકાધીશના દર્શન કર્યા તો જોયું કે શ્રી ગુસાઈજી દ્વારિકાના ધીશને છે એ બીડા આરોગ આવે છે. અને એ સમયે દ્વારિકાધીશજી પણ શ્રી ગુસાઈજીને બીડા આરોગ આવે છે. પછી અકબરે પણ કેવા સુંદર દર્શન કર્યા. પ્રિય નવનીત લાલ પાલને ઝૂલે, શ્રી નવનીત પ્રિયાજી ઝૂલે છે અને શ્રી ગુસાઈજી ઝુલાવે છે. પછી તો બાદશાહ છે એની દ્રષ્ટિ સ્થિર થઈ ગઈ. ચિત્તસ્વામી ગાઈ રહ્યા છે એવી ઘટના ઘટી કે દ્રશ્ય બદલાઈ ગયું. અને કબહુ કા આપ સંગ મિલી ઝૂલે, કબહુ ક ઉતરી ઝુલાવે હો. વળી પછી તો એવા દર્શન કર્યા કે નવનીત પ્રિયજીએ શ્રી ગુસાઈજીનો હાથ પકડ્યો અને ખેંચીને પોતાની પાસે પલ્લામાં છે બેસાડી દીધા અને સંગ મિલી ઝૂલે, બંને એક જ પાલ્લામાં છે સાથે ઝૂલી રહ્યા છે. કબહુ ક ઉતરી ઝુલાવે હો. પરાકાષ્ઠા તો એ જુઓ કે શ્રી નવનીત પ્રિયજી સ્વયં નીચે ઉતરી અને પોતે શ્રી ગુસાઈજીને ઝુલાવી રહ્યા છે. તો આ કેવી એક્યતા વૈષ્ણવ! કબહુ ક સુરંગા ખિલોના લે લે, નાના ભાંતિ ખિલાવે હો. તો બંને સ્વરૂપની એક્યતા એવી છે કે શ્રી ઠાકોરજીના હૃદયનો આનંદ એ જ શ્રી સ્વામિનીજી અને શ્રી સ્વામિનીજીના મુખારવિંદનું સ્વરૂપ એ ચંદ્રાવલીજી અને ચંદ્રાવલીજી એ જ શ્રી ગુસાઈજી છે. માટે તો શ્રી ઠાકોરજી કેટલો હક શ્રી ગુસાઈજી પ્રત્યે બતાવે છે. કહે છે કે મારે તો આપના નિત્ય લીલાના દર્શન, સ્વરૂપના દર્શન છે એ કરવા છે. શ્રી ઠાકોરજીને શ્રી ગુસાઈજીના સ્વરૂપમાં ચંદ્રાવલીજીનો ભાવ છે એ જાગી ગયો છે ને હમણાં મારે આપના એ સ્વરૂપના દર્શન કરવા છે એમ કહે છે. શ્રી ગુસાઈજી કહે છે કે પ્રભુ આટલા બધા વૈષ્ણવો દર્શન કરે છે, ત્યાં ગુપ્ત લીલા પ્રગટ કેવી રીતે થાય? શ્રી ઠાકોરજી કહે છે કે કંઈ પણ થાય, મારે તો આપના ચંદ્રાવલીજી સ્વરૂપે હમણાં જ દર્શન કરવા છે. શ્રી ઠાકોરજીના મનમાં મનોરથ જાગ્યો છે અને શ્રી ગુસાઈજી જાણી ગયા છે કે પ્રભુ હવે હઠ લઈને બેઠા છે, માનશે નહીં. તેથી આપે એક ફિરકની લીધી અને ફિરકની ફેરવી ત્યાં શ્રી નવનીત પ્રિયજીને દર્શન થયા
કે મારો મનોરથ છે એ પૂર્ણ કરવા શ્રી ચંદ્રાવલીજી ગોળ ગોળ ફરતા સુંદર નૃત્ય છે એ કરી રહ્યા છે. અને એમનો ઘેરદાર ઘાઘરો ગોળ ગોળ ફરતો હોય એવા દર્શન શ્રી નવનીત પ્રિયજીને એ જે ચક્કરડી કહેવાય ને એ તો ફિરકડીની અંદર છે એમને અંદર દર્શન એવા થયા. હેમાબેન, સવિતાબેન, સ્વાગત છે આપનું. પ્રભુ કહે છે કે આપના નૃત્યનો આનંદ ત્યારે જ આવે કે જ્યારે નૃત્યની સાથે પગના ઘૂંઘરનો અવાજ પણ આવે ને તો. ઘૂંઘરું વગર નૃત્યનો આનંદ નથી આવતો. મારે તો ઘૂંઘરુના અવાજ સાથે આપનું નૃત્ય જોવું છે. એટલે શ્રી ગુસાઈજીએ ફરી ફિરકી છે આ ફિરકની છે એ ફેરવી અને સાથે હાથમાં ઘૂઘરા લઈ અને પણ બજાવ્યા છે. તો ઝુનઝુનના હાથ છે એ બજાવે હો એટલે ઘૂઘરાની છમછમ લાગે છે. છમછમથી તો ઘૂઘરાનો જે છમછમ છે એનો અવાજ આવે છે એનાથી એવું લાગે છે કે જાણે ચંદ્રાવલીજી છે નૃત્ય કરી રહ્યા છે અને ઘૂંઘરું છે એ પણ બાજી રહ્યા છે. એવી રીતે ઘૂઘરા છે તેઓ વગાડ્યા. અને આ છે તો બાળ લીલાનું પદ, પણ આખી રહસ્ય લીલા છે એ પદમાં પ્રગટ થઈ રહી છે. ભોજન કરત થાલ એક ઝારી. તો આમાં પણ પ્રભુની એક શ્રી ગુસાઈજીની એક્યતા બતાવી છે. પ્રભુની અને શ્રી ગુસાઈજીની એક્યતા બતાવી કે દૌ મિલ ખાઈ ખવાવે હો. તો એક જ જારી છે અને એક જ થાળ છે. શ્રી ગુસાઈજીએ પ્રભુને રાજભોગ ધર્યો ત્યારે ઠાકોરજી એવા રસમત બન્યા કે શ્રી ઠાકોરજી સ્વરૂપે શ્રી ચંદ્રાવલીજીનો હાથ પકડીને કહે છે, શું પકડીને કહે છે પ્રભુ કે હું ભોજન કરું ત્યારે જ્યારે આપ પણ મારી સાથે ભોજન કરો, હું ત્યારે ભોજન કરું કે તમે પણ મારી સાથે ભોજન કરો. તો પોતાની સાથે પધરાવીને શ્રી ઠાકોરજી એમને મનુહાર કરી અને આરોગાવે છે. શ્રી ગુસાઈજી શ્રી ઠાકોરજીને મનુહાર કરી અને આરોગાવે છે. કેવી એક્યતા! આપ બંનેના સ્વરૂપમાં કોઈ ભેદ છે જ નહીં. કેટલા પ્રસંગો આ બતાવતા આપણને મળે છે. એક ક્ષત્રિય વૈષ્ણવે સાંભળ્યું કે શ્રી ગુસાઈજી સાક્ષાત શ્રીજીનું સ્વરૂપ છે. તો ઉષ્ણકાલમાં બધા વૈષ્ણવો શ્રી ગુસાઈજીને અર્ગજા છે સમર્પિત કરે છે. તો આ ક્ષત્રિય વૈષ્ણવે પણ અર્ગજા છે એ સમર્પવા ગયો ને અહીંયા સમર્પવા તો ગયો પણ અર્ગજા સમર્પિત કર્યું એ પણ સાચું કે હાલો સમર્પિત કર્યું પણ ખરું, પણ મનમાં થયું એવું કે બધા કહે છે કે શ્રી ગુસાઈજી શ્રીજીનું સ્વરૂપ છે, પણ મને તો એવો કોઈ અનુભવ ના થયો. બધા વૈષ્ણવો જવા લાગ્યા ત્યારે શ્રી ગુસાઈજીએ તેને કહ્યું કે વૈષ્ણવ તમે અહીં રોકાજો. વૈષ્ણવ રોકાઈ ગયા અને શ્રી ગુસાઈજી એ છે એમણે એક પાતળો ઉપરણો ઓઢીને પોઢ્યા પોતે. એ વૈષ્ણવની દ્રષ્ટિ ત્યાં ગઈ. એણે વસ્ત્ર નીચે જોયું તો શ્રી ગુસાઈજી દેખાયા. ક્યારેક વળી સિન્નાજી બાવા પણ દેખાયા. ત્યારે એને થયું કે આ બંને સ્વરૂપમાં કોઈ ફરક જ નથી, બંને એક જ સ્વરૂપ છે, એક જ રૂપે અહીં બિરાજમાન છે. આમ આપણા ભગવદીઓએ કેટલા એવા અનુભવ કર્યા અને એવું ગાયું છે કે તેઈ એઈ તેઈ કછું ન સંદેહ. તો બંનેમાં કોઈ ભેદ નથી. સુરદાસજીએ પણ એવું જ કહ્યું કે કછું ન્યારો દેખાતો તો ન્યારો ગાતો. હું કાંઈ એમાં ભેદ મેં જાણ્યો હોય તો કાંઈક અલગ પદ કરીને ગાઉં ને, મને તો બધું એક બંને સ્વરૂપો એક જ દેખાય છે, તો એમાં હું ભેદ કરીને કેમ ગાઉં? અને પછી છેલ્લે છે એમને સંતોષ અર્થે ડઢિયાના છે એમને કરી અને રચ્યું છે. તો બરાબર આ તો એવી જ લીલા છે, એવી જ કૃપા છે. માટે ગોપાળદાસજી એવું કહે છે કે રૂપ બેવું એક તે ભિન્ન થઈ વિસ્તરે, વિવિધ લીલા કરે ભજન સાર. તો પુષ્ટિજીવો સંયોગ અને વિપ્રયોગને સમજી શકે તે માટે બંને ભિન્ન હોય તેવી લીલા છે કરી રહ્યા છે. તો એ આપણને સમજાવવા માટે આવા ભાવ છે આપણી અંદર જાગે, એ ભાવને આપણે અનુભવ કરી શકીએ એટલા માટે બંને સ્વરૂપો ભિન્ન થઈ અને વિચરી રહ્યા છે. તો આ તો વૈષ્ણવો આપણા ઉપર છે કૃપા કરવા અર્થે. તો વિવિધ વચનાવલી નેન સેને કરી સંજ્ઞા સૂચવે નિશી વિહાર. જ્યારે શ્રી ગુસાઈજી પ્રભુચરણ શ્રી ઠાકોરજીની સામે આવે
ત્યારે ઠાકોરજી પોતાના નેત્રો દ્વારા નિશી વિહાર એટલે કે રાત્રે કરેલી લીલાનું અનુસંધાન છે એ કરાવે છે અને કહે છે કે આપ ચંદ્રાવલી સ્વરૂપે મને નિકુંજમાં લઈ ગયા હતા અને સવારે પાછા જવાની ઉતાવળમાં મેં આપના વસ્ત્રો અને આપે મારા વસ્ત્રો ધારણ કરી લીધા હતા. હું નંદાલયમાં પહોંચ્યો ત્યારે મારી મૈયા ચોકી કે આવા વસ્ત્રો ક્યાંથી આ લઈ આવ્યા. આમ રાત્રિના સમયે કરેલી લીલાઓ છે, નેત્રો છે, એના દ્વારા સંજ્ઞા દ્વારા સૂચવી રહ્યા છે અને માટે કહ્યું કે સંજ્ઞા સૂચવે નિશી વિહાર. તો વૈષ્ણવો, હવે 12મી, 13મી અને 14મી ટૂંકોનું એકી સાથે ગાન કરી અને એનો ભાવ શું છે એ જાણી લેવું છે. તો આગળ જે કીધું કે રત્ન મુક્તાવલી પાટ સૂત્રે કરી ઘનસરી શોભિત કરે શૃંગાર, વિવિધ કુસુમાવલી ગ્રથિત હાથે કરી એક એકને કંઠે આરોપે હાર, વિવિધ મેવા ભોગ મધુર મિષ્ટાન રસ રસમસ્યા અર્પે તે બહુ પ્રકાર, વિવિધ બીડા સુગંધ કર્પૂર એલચી લવિંગ પુંગી અને ખેર સાર, વ્યંજન શીતલ વાયુ મુકર કર કમલ ધરી દેખાડતા મોહે સકલ સંસાર, એહ સેવા રસ પ્રગટ પોતે કરી નિજ સેવક તણી કીધી સાર. આમ 12મી, 13મી અને 14મી પંક્તિની અંદર, કડીની અંદર ગોપાળદાસજી ગાઈ રહ્યા છે. પણ એનો ભાવ શું છે એ આપણે આવતીકાલે છે એ જાણીશું. વૈષ્ણવો, આવતીકાલે એનો ભાવ છે આપણે સમજીશું, કારણ કે એકી સાથે 3 પંક્તિ છે એમનો ભાવ આપણે સમજવાનો છે. તો ત્યાં સુધી બધા જ વૈષ્ણવો છે એમને મારા જય શ્રી કૃષ્ણ. રંજનબેન, વિલાસબેન, રાજુભાઈ, સૂર્યકાંતભાઈ, ભાવનાબેન, સર્વને જય શ્રી કૃષ્ણ. બોલો શ્રી વલ્લભાધીશ કી જય. ગુસાઈજી પરમ દયાલ કી જય. ગીતાબેન, બંને ગીતાબેન છે, એક અમદાવાદથી આવ્યા છે, એક રાજકોટથી આવ્યા છે, બંનેનું સ્વાગત. અને રીટાબેન, સર્વને જય શ્રી કૃષ્ણ.